ગરીબોની કસૂરી એવી ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા છે. સુરતમાં ડુંગળીના ભાવ બમણા થઈ ગયા છે. 300 થી 400 રૂપિયામાં 20 કિલો મળતી ડુંગળીના ભાવ હલાણ 100 થી 1000 પહોંચ્યા છે. અચાનક ડુંગળીના ભાવ ભડકે બળતા ગૃહિણીઓનું બજેટ તો ખોરવાઉ જ છે. હજુ પણ ડુંગળીના ભાવ વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ રહી છે. સુરતથી વિગતો મળી રહી છે તે અનુસાર ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા છે. જે અગાઉ 300 થી 400 રૂપિયે 20 કિલો મળતી હતી તે હવે 800 થી 1000 મળે છે. એટલે કે જે સામાન્ય લોકો છે તેમને પરવડતી આ કસ્તુરી પણ હવે મોંઘી થઈ ગઈ છે અને લોકોને રડાવવા લાગી છે. ડુંગળીના ભાવ આસમાને પહોંચ્યા હોવાની અત્યારે વિગતો મળી રહી છે અને તેના જ કારણે ગૃહિણીઓનું જે બજેટ છે તે તો ખોરવાઈ જ ગયું છે. આવનારા સમયમાં જો આ ભાવ વધારો યથાવત રહેશે તો પરેશાની વધુ વધશે. રાજ મામલે વધુ વિગતો આપી રહ્યા છે સુરતથી અમારા સંવાદદાતા દેવેન. જે દેવેન, આખરે 800 થી 1000 રૂપિયા પહોંચી ગયા છે ડુંગળીના ભાવ, સામાન્ય લોકોને કઈ રીતે પરવડે તે સવાલ છે. ત્યાં હાજર લોકો અને વેપારીઓનું આ મામલે શું કહેવું છે? જે રીતે ડુંગળીનો ભાવ જે છે જયારે પણ વધતો હોય છે ત્યારે ગૃહિણીઓની જે સ્થિતિ છે તે ખોરવાઈ જતી હોય છે અને તેની અસર જે છે તેના બજેટ ઉપર સીધી થતી હોય છે. અત્યારે જે રીતે રિટેલની અંદર ભાવ થઈ રહ્યા છે તે ભાવની અંદર ધરખમ વધારો થયો છે. અત્યારે જે આ ડુંગળી છે તે ડુંગળીનો ભાવ 60 રૂપિયા કિલો સુધીનો જે છૂટક બજારની અંદર જે છે તે વેચાઈ રહ્યો છે અને તેના કારણે સતત હવે આપણે કહી શકીએ કે ગૃહિણીઓ જે છે તે ચિંતામાં મુકાય છે. આપણી સાથે સુરત એપીએમસીના જે કાંદાના વેપારીઓ છે, જે ડુંગળીના વેપારીઓ છે, આપણે એમની સાથે વાત કરીએ. કયા પ્રકારની અત્યારે સ્થિતિ છે અને શું ભાવ ચાલી રહ્યો છે? અત્યારે સુરત એપીએમસી માર્કેટમાં લગભગ 40 રૂપિયાથી 45 રૂપિયા સુધી હોલસેલ કાંદાનો ભાવ ચાલી રહ્યો છે. આ પરિસ્થિતિનું નિર્માણ થવાનું મુખ્ય કારણ એ છે કે કર્ણાટકમાં એક મહિના પહેલાં જે પુષ્કળ રેલનું વાતાવરણ જે થઈ ગયું તેના કારણે જે નવો પાક બિલકુલ જે તૈયાર હતો નીકળવાની અણી પર તે બધો માલ ડિસ્ટર્બ થઈ ગયો. બીજું હજુમાં પૂરું પાછું પડ્યા પર પાટું એવું થયું કે 15 દિવસ પહેલાં પાછું મધ્યપ્રદેશમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું, જેના કારણે ઓર નવા કાંદાની કમર તૂટી ગઈ, જેના કારણે બજાર કાંદાનું ભડકે પડી ગયું છે. અભી જો સ્થિતિ હૈ વો કિસ તરહ કી દેખ રહે હો આપ? દેખો મેન કે આજ બારિશ હુઆ હૈ ઉસકે પહેલે ઇસકે લિયે સ્થિતિ એસી હૈ. અભી સ્થિતિ ઓર બઢ બઢ સકતી હૈ કે અભી 2-2.5 મહિને નયા કાંદા આને કી સંભાવના હૈ નહીં હૈ. इसलिए अभी 40-45 रुपया होलसेल का रेट है, इसके ऊपर 6% कमीशन लगता है, उसके मजूरी लगती है, तो 50-60 रुपया बिकना स्वाभाविक है. इसके नीचे ग्राहक भी बेचेगा उसको कुछ मिलने वाला नहीं है. मनीष भाई, अत्यारे क्या प्रकार की स्थिति छे अने जे समय छे केटला समय सुधी डुंगळीनो भाव आवरे छे? समय ની કોઈ મર્યાદા નથી. બીજી એક વસ્તુ છે કે કાંદાનો ભાવ વધવાનું કારણ એક મુખ્ય કારણ છે વરસાદ. જે વરસાદ થયો, જે અનાધાર વરસાદ, જે આંધ્રપ્રદેશમાં જે વરસાદ થયો એના કારણે સમજી લો કે નવા કાંદા 15 ઓગસ્ટ લગભગ 15 ઓગસ્ટથી પછી ચાલુ થાય છે. તે તો મારા સંવાદદાતા દેવેન જે વિગતો આપી રહ્યા હતા તે અનુસાર ત્યાં હાજર વેપારીઓ અને તમામ લોકોનું પણ કહેવું છે કે વરસાદના કારણે આ ભાવ વધારો થયો છે.